नमस्ते विद्यार्थी मित्रों, स्वागत है आप सबनों धोरण 8 विषय गुजराती क्लास में। विद्यार्थी मित्रों, चैप्टर नंबर 1-5 अपने आग शीखी गया छे। आज चैप्टर नंबर 6 जेनु नाम है धूलिए मार्ग। तो बदा शब्दों वपरेला है धूलिए मार्ग। मार्ग एटले रस्त, धूलियो एटले के धूड़वाड़ो रस्त। खूब सरस मजानू काव्य छे, कोणे लखेलू छे तो के मकरंद दवे। तेनी आ रचना छे, साहित्य प्रकार उर्मी गीत छे। सौथी पहला आपणे मकरंद दवे ना जीवन विषे टूंकमां माहिती मेळवीए तो तेमनो जन्म 13-11-1922 ना रोज थयो। तेमनुं अवसान 31-1-2005 ना रोज। मकरंद वजयशंकर दवे तेमनु आखू नाम छे, मकरंद वजयशंकर दवे। राजकोट जिल्लाना गोंडलना वतनी हता, आपणाथी खूब ज नजीक राजकोट जिल्लानुं जे गोंडल छे तेना वतनी हता। वर्षो सुधी मुंबई रह्या पछी तेओ वलसाड पासे नंदी ग्राममां वस्या। साहित्यनी साधनानी साथे साथे आध्यात्मिक क्षेत्रे गति करता रह्या। गांधी युग पछीना गाळामां आध्यात्मिक साधनाने अनुलक्षती कविता रचनार तेओ मर्मी कवि हता। मर्मी हता, तेमनी कविताओमां मर्म रहेलो हतो। तेमना काव्यमां जीवननो आध्यात्मिक अनुभव सादी सरल भाषामां पण चोटदार रीते रजू करे छे। तेमने 1979 में रणजीत राम सुवर्ण चंद्रक पण मळ्यो हतो। हवे पछी बात करिए अपना काव्यनी, तो जगत में सौथी वधु मूल्यवान तो माणस माणस वच्चेना प्रेम अने लागणी छे। जगत में आ विश्व में आ दुनिया में सौथी वधारे मूल्यवान किमती वस्तु शू छे तो के माणस माणस वच्चेना जे प्रेम लागणी छे, सारा संबंधो छे, ए कीमती छे। धन माटे वलखा मार्या वगर पोतानी वर्तमान स्थिति में अदना मानवीने स्वमान भेर जीववानो संस्कार आपी जाए एवू आ काव्य छे। दरेक माणस छे ए अत्यारे पैसा माटे वलखा मारे छे, पैसा कमावा माटे मेहनत करे छे, वलखा मारे छे। तो ए वलखा मार्या वगर जे परिस्थिति छे तेमाज सादी अने सरल रीते जीववानुं शीखवी जाय तेवू आ काव्य छे। जीवन विशेनो ख्याल तद्दन जुदो ज छे। जीवन विशे आपणी जे विचार शैली छे तेनाथी अलग ज विचार आ काव्यमां रजू करवामां आव्यो छे। बे मार्गो छे, मार्गो एटले रस्ताओ, बे रस्ताओ छे। एक धूळियो एटले के सादा सात्विक जीवननो मार्ग। एक रस्तो छे एने कविए धूळियो मार्ग कह्यो छे। धूळियो एटले केवो, तो के सादो अने सात्विक रस्तो। अने बीजो सोनानो एटले के धन संपत्ति लालसा वाळो मार्ग। कवि अही धूळिए मार्ग चालवानुं आह्वान करे छे। कविए बे रस्ताओ बताव्या छे। पहेलो रस्तो छे ते धूळियो रस्तो छे। धूळियो एटले केवो, तो के सादो अने सात्विक। वर्तमान परिस्थितिमां जे तमारी पासे छे तेमां चलावी लेवू, ना के वलखा मारवा। ज्यारे बीजो रस्तो छे ए सोनानो रस्तो छे, जेमां माणसने लालसा छे, घणी बधी लालच छे पैसानी, घरेणानी, सुखनी, સગવડતાની। તો આ બધી લાલચવાળો રસ્તો છે, એક ધૂળિયો માર્ગ અને એક સોનાનો માર્ગ। તો કવિ છે એ આપણને ધૂળિયા માર્ગ ચાલવાની સૂચના આપે છે। ચાલો આપણે કાવ્યની શરૂઆત કરીએ। પેજ નંબર 25 પર તમે પણ તમારું પાઠ્યપુસ્તક સાથે રાખજો, આ કાવ્ય આવેલું છે। કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાખ। કવિ છે એ કહે છે કે કોણે કહ્યું અમે ગરીબ છીએ। ગરીબ કોને કહેવાય, તો કે જેની આગળ પૂરતી સગવડતા નથી, જે એ વસ્તુની જેટલી વસ્તુની એમને જરૂર છે તેના કરતી તેના કરતાં તેમની આગળ ઓછું છે, એમને આપણે ગરીબ કહીએ આપણી ભાષામાં।
કોણે કીધું રાક? રાક એ પણ ગરીબનો જ સમાનાર્થી છે, રાક ગરીબડું. તો આ વસ્તુ આવે છે, કોણે કીધું કે અમે ગરીબ છીએ, અમને ઘણી બધી અગવડતાઓ છે, વસ્તુ અમારી આગળ ઘટે છે, કોણ કહે છે કે અમે રાક છીએ? કાં ભૂલી જા મન રે ભોળા આપણા જુદા આંખ. મારું મન છે એ કેમ ભૂલી જાય છે કે આપણો તો જીવવા માટેનો આંખ એટલે કે આપણી સમજ છે એ સાવ અલગ છે. કોણે કીધું? પોતાના મનને જ કવિ સમજાવતા હોય એ રીતે કહે છે કે કોણે કીધું ગરીબ છીએ ને કોણે કીધું રાંક. કેમ ભૂલી જાય છે મારા ભોળા મન કે આપણો જીવન જીવવાનો આંક છે એ બધાથી જુદો છે, સમજ છે એ બધાથી જુદી છે. થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ, એમાં તો શું બગડી ગયું એમાં શી ખોટ. કવિ કહે છે, પોતાના મનને સમજાવે છે કે આપણી પાસે ફક્ત થોડાક સિક્કાઓ નથી અને થોડીક નોટો નથી, એમાં શું બગડી ગયું અને એમાં શેની ખોટ છે. ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમમાલ, ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમમાલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. ઉપરવાળી બેંક એટલે ઈશ્વરની વાત કરે છે. પોતાના મનને કવિ કહે છે કે તું શું કામ મૂંઝાય છે, તને કોણ કહે છે કે તું ગરીબ છો કે તું રાક છો, તારી પાસે કંઈ નથી, ખોટ ફક્ત એટલી છે કે થોડાક સિક્કાઓ અને થોડીક નોટો આપણી આગળ ઓછી છે, પણ એમાં શું બગડી ગયું, એમાં કંઈ ખોટ નથી. ખોટ શા માટે નથી? તો કે દરેકના જીવન જીવવાની સમજ કરતાં આપણી સમજ અલગ છે, અને આપણે તો ઉપરવાળી બેંક ઈશ્વરની ભગવાનની બેંક છે તે બેઠી છે આપણી માલમમાલ. ઈશ્વરની બેંક કેવી છે? તો કે માલમમાલ છે, ત્યાં ક્યારેય માલ છે, પૈસા છે, વસ્તુઓ છે તે ખૂટે તેમ નથી. આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. એમને પોતાના મન પર અને ઈશ્વર પર વિશ્વાસ છે કે આજનું ખાણું, ખાણું એટલે પેટ ભરવા માટેના, પેટ ભરવા માટેનું ભોજન, આજનું ભોજન આજે આપશે, કાલની વાતો કાલ જોઈ જશે. ધૂળીએ માર્ગ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભીડી બાથ. ધૂળીએ માર્ગ આ સાત્વિકતાના માર્ગમાં પોતાની પરિસ્થિતિને સંભાળીને જે માણસ ચાલે છે એ માર્ગમાં જો આપણને બીજો કોઈ સાથ એટલે સથવારો મળે તો આપણે સુખ દુઃખની વાતો કરતાં કરતાં સાથે ચાલ્યા જઈએ. બાથમાં ભીડી બાથ એટલે કે પ્રેમ ભર્યા આલંગનથી આપણે ચાલ્યા જઈએ. ધૂળીએ માર્ગ કવિનું માનવું એવું છે કે અત્યારના આ ધૂળીએ માર્ગ હું ચાલ્યો જાઉં છું, પણ જો રસ્તામાં મને મારા જેવું બીજું કોઈ મળી જાય તો અમે સુખ દુઃખની વાતો કરતાં કરતાં એકબીજાના પ્રેમ ભર્યા આલંગનથી સાથે ચાલ્યા જાશું. ખુલ્લા ખેતર અડખે પડખે માથે નીલું આભ. વાતાવરણ કેવું છે? તો કે અડખે પડખે આજુબાજુમાં ખુલ્લા ખેતરો આવેલા છે, વચ્ચે નાનું ગામડું બેઠું ક્યાં આવો છે લાભ. ખુલ્લા ખેતર, અત્યારની આપણે શહેરની વસ્તી જોઈએ તો કેવો વિસ્તાર છે? તો કે ગીચ વિસ્તાર છે, ખુલ્લી જગ્યા ક્યાંય જોવા મળતી નથી. તો લેખક છે એ ગામડાનું વર્ણન કરે છે અને કહે છે કે ખુલ્લા ખેતર અડખે પડખે, અડખે પડખે એટલે આજુબાજુમાં ખુલ્લા ખેતરો આવેલા છે અને માથે નીલું આભ એટલે આકાશ પણ છે. વચ્ચે નાનું ગામડું, તેમની વચ્ચે ખેતરોની વચ્ચે નાનકડું ગામડું આવેલું છે. ક્યાં આવો છે લાભ, આવો લાભ ક્યાં મળે છે? સોનાની તો સાંકડી ગલી હેતુ ગણતું હેત, દોઢિયા માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત. સોનાની ગલી કેવી છે? તો કે સોનાની ગલી છે એ ખૂબ સાંકડી છે. આપણે વાત કરીને કે ભાઈ ધૂળિયો માર્ગ અને સોનાનો માર્ગ, ધૂળિયો માર્ગ છે એ સાત્વિકતાનો માર્ગ છે, જે છે તેમાં ચલાવી લેવાની સમજ છે,
અને સોનાનો માર્ગ છે એ કેવો છે તો કે લાલસાવાળો છે. દરેક વસ્તુને પામવા માટેની લાલચ રહેલી છે. તો એ સોનાની ગલી કેવી છે? તો કે સોનાની ગલી છે એ સાંકડી છે. હેતુ ગણતું હેત. હેતુ એટલે કેવું? કે હેત કે હેતુ કંઈક મેળવવા માટેનો હેતુ છે અને એના પર હેત રહેલું છે. ગામડાની ધૂળિયા માર્ગની ગલી કેવી છે? તો કે ધૂળિયો માર્ગ છે, તેમાં અડખે પડખે સરસ મજાના ખેતરો છે અને ખુલ્લું આભ છે, ત્યાં કોઈ જાતની સંકળાશ નથી. જ્યારે સોનાનો માર્ગ છે ત્યાં ખૂબ જ સાંકડી ગલી છે અને હેતુ ગણતું હેત છે. હેત ક્યાં છે? તો કે હેતુ જુએ છે, અહીંયાથી કંઈ મળે એમ છે તો હેત આવે છે, બાકી આવતું નથી. એટલે હેતુને ધ્યાનમાં રાખી અને હેત ઉપજે છે, લાગણી ઉપજે છે, પ્રેમ ઉપજે છે. દોઢિયા માટે દોડતા લોકો, એમાં જીવતા જોને પ્રેત. દોઢિયા એટલે કે રૂપિયા માટે, પૈસા માટે. દોઢિયા માટે દોડતા, પૈસા માટે માણસ છે એ દિવસ રાત દોડ્યા કરે છે. કયો માણસ? તો કે સોનાની ગલીએ ચાલતો માણસ પૈસા માટે દિવસ રાત દોડ્યા કરે છે. એમાં જીવતા જોને પ્રેત. પ્રેત એટલે શું? તો કે અવગતિઓ જીવ જેને શાંતિ નથી. તો આ સોનાની ગલીમાં ચાલવાવાળો માણસ છે એ ખૂબ જ સાંકડી ગલીમાં ચાલે છે અને એક પ્રેત છે એ જેમ પોતાની આશાઓ સપનાઓ તૃપ્ત કરવા માટે ભટક્યા કરે છે, તેવી રીતે આ જીવ પણ પોતાની પોતાના જે હેતુઓ છે એ પૂર્ણ કરવા માટે ભટક્યા કરે છે. એટલે કવિએ સરસ મજાનું કહ્યું છે કે સોનાની તો સાંકડી ગલી, હેતુ ગણતું હેત, દોઢિયા માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત. સોનાની ગલીએ ચાલતા માણસોને પ્રેત સાથે સરખાવ્યા છે કે જેમ એક અવગતિઓ જીવ છે એ ફાંફા મારે છે, તેમ આ માણસ પણ પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે, સગવડતાઓ પૂરી કરવા માટે ફાંફા મારે છે. માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વાલ. ફરી પાછી વાત આવી ગઈ ક્યાં? તો કે ધૂળિયે માર્ગ, કે ભાઈ માણસને જોઈને માનવી ભાળી અમથું અમથું, સાવ અમથું. કોઈ માણસને જોઈએ તો કોઈ કારણ નહીં, કોઈ લેવાની અપેક્ષા નહીં, પણ સાવ અમથે અમથું છે એ વાલ ફોરે છે. સ્નેહનો ઉભરો આવે છે. નોટ ને સિક્કા નાખ નદીમાં, ધૂળિયે માર્ગ ચાલ. ધૂળિયે માર્ગ ચાલનાર માણસ કેવો છે? તો કે માણસને ભાળી અને માણસને સ્નેહ ઉપજે છે. કંઈ લેવાની અપેક્ષા નથી એટલે સ્નેહ આવવાનો છે. જ્યારે આપણી અપેક્ષા હોય તો દુઃખ સિવાય કંઈ મળતું નથી. તો કવિ કહે છે કે સાત્વિકતાના રસ્તે ચાલવાવાળાને, ધૂળિયા રસ્તે ચાલવાવાળાને કંઈ લેવાની અપેક્ષા નથી. તો માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વાલ. માણસને જોઈ અને અમથું અમથું વાલ છે તે મનમાં ઉભરાય છે. નોટ અને સિક્કા નાખ નદીમાં, નોટ અને સિક્કા નાખ નદીમાં, ધૂળિયે માર્ગ ચાલ. જીવનનો સાચો આનંદ લેવા માટે નોટ અને સિક્કાઓની પાછળની દોટ છે તેમાં બ્રેક લગાવી અને ધૂળિયે માર્ગ ચાલવાનું કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ મજાનું કાવ્ય છે તે અહીંયા પૂર્ણ થાય છે. આશા છે આપ સૌને સારી રીતે સમજાયું હશે. ફરી પાછા મળીએ આવતા લેક્ચરમાં નવા એકમ સાથે. ત્યાં સુધી બધાને નમસ્કાર.